મોક્ષ શું છે અને મોક્ષનો એટલો મોહ શું કામ, અને આપણે જીવિત જગતમાં મોક્ષને અનુભવી શકીએ છીએ? મોક્ષ એટલે એવું હશે ને કે ઉપર જતા રહેવાનું, ક્યાંક બેસવાનું, પછી એવું જ માનીએ ને. ઘર, બૈરી, છોકરા, ધણી છોડી દેવાના, પૈસો આટલી મહેનત કરીને કમાય બધું છોડી દેવાનું, મોક્ષ જતા રહેવાનું. એવું નથી મોક્ષ. મોક્ષ એટલે તમને સુખ ગમે કે દુઃખ ગમે? સુખ જ ગમે. એ ટેમ્પરરી હોય તો ચાલે કે પરમનન્ટ હોય તો વધારે સારું? પરમનન્ટ હેપીનેસ એ ના મોક્ષ. ઉપર બીજી કોઈ છે નહીં. આ સંસારમાં રહીએ, કોઈ પરિસ્થિતિ આપણને દુઃખદાયી ના થાય, બધી પરિસ્થિતિમાં આપણે પોતાના સનાતન આનંદમાં રહી શકીએ, ના મોક્ષ. એટલે મોક્ષ બે સ્ટેજ હોય છે. એક સંસારમાં તમામ દુઃખોથી મુક્તિ, એ પહેલા સ્ટેજનો મોક્ષ છે. અને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ, એ છેલ્લો મોક્ષ કહેવાય છે. આ મોક્ષ પહેલો. હવે આ જગતમાં દુઃખ શેનાથી થાય છે? કોઈ ધણી દુઃખ આપે છે, વાઈફ દુઃખ આપે, છોકરા દુઃખ આપે, સાસુ સસરા દુઃખ આપે, દેહ દુઃખ આપે. દુઃખ શેનાથી હશે માણસને? કર્મને. અણસમજણથી. કર્મ તો ખરું, પણ અણસમજણ માત્રથી દુઃખ છે. અને અણસમજણથી, રોંગ બિલીફથી દુઃખ છે. રોંગ બિલીફ ખલાસ થઈ જાય તો દુઃખ મટી જાય. રાઈટ બિલીફથી સુખ છે. એટલે સાચી સમજણથી કોઈ પરિસ્થિતિમાં આપણને દુઃખ ના રહી શકે. અને દાદા ભગવાને સાચી સમજણ પોતે નિરંતર આખા જીવનમાં રહ્યા, અને એવી સમજણ આપણને આપે છે કે એને વિજ્ઞાન કહ્યું. એટલે મોક્ષની ઈચ્છા કેમ માણસને થાય છે? કારણ આત્મા પોતે જ આનંદ સ્વરૂપ છે. એને દુઃખ સહન થતું નથી, ગમતું જ નથી. એને મોક્ષ શબ્દ ખબર નથી, પણ કોઈ પણ નાના જીવડાને છે ને દુઃખ નથી ગમતું. જોજો ને, કીડીને મરચું છાંટો ને ભાગ દોડ કરી મૂકે, અને ખાંડ મૂકો ને, વાડકી ભરીને ખાંડ મૂકો ને, તો થોડી વારમાં એક આવે, પછી ધીમે ધીમે આખું ગામ ભેગું થાય લોકોનું. ધીમે ધીમે ઉપાડીને પેલા થોડું ખાઈ લે, પછી ઉચકીને લઈ જાય મમ્મી બાબા માટે. બોલો કેવું મહેનત કરે છે ને. એને સુખ ગમે છે. વાંદરાને જો પકડો ને તો ભાગી જાય, પાંજરામાં તો ત્રાસ લાગે ને. છૂટો મૂકો તો મજા કરે. એટલે દુઃખ કોઈને ગમતું નથી, સુખ ગમે છે. અને સુખ, જીવ માત્રને સુખ જોઈએ છે. હવે સુખ શેનાથી મળે ખબર નથી. એટલે પૈસાથી સુખ મળશે, પૈણીશ તો સુખ મળશે, છોકરા હશે તો સુખ મળશે, ભણીશ સારું તો સુખ મળશે, નોકરી સારી તો સુખ. એ માન્યતા કંઈક કંઈક આધાર લે છે. જેમ નાનું બચ્ચું જન્મે ને, તેને પેલું ચૂસણીયામાં સુખ લાગે, ટોટી ચૂસ્યા જ કરે, અને ખેંચો ને તો રડા કરે, મોઢામાં ખુશ થઈ જાય. થોડા દાડા પછી ટોટી ફેંકી દે, રમક ગાડી પકડે, ડીંગલી પકડે, એ થોડા દાડા પછી ફેંકી દે. એટલે જીવ માત્ર અનુભવ કરે છે કે આમાં સુખ આવે છે, નથી આવતું એટલે ફેંકી દે છે. પછી બીજું માગે છે, બીજું સુખ લે છે, અનુભવ કરે છે, નથી એટલે ફેંકી દે છે. એમાં અનંત અવતાર દરેક અવસ્થામાં સુખનો અનુભવ કરી, સુખ નથી એવો આપણે અનુભવ કરીને બહાર નીકળેલા છે. નહીં કેટલાક જુગાર રમે, કેટલાક દારૂ પીએ, આપણને ગમે એવું? તો આપણને નથી કરતા. તો આપણે એ અનુભવ લઈને બહાર નીકળી ગયા છે. અને જે આજે રમે છે, દારૂ પીએ છે, એને લાગે છે મજા છે, આઈ એમ હેપી, આઈ એમ એન્જોઈંગ. પછી એ અનુભવ કરશે કે આ સાચું સુખ નથી, આ તો ભયંકર રીપેમેન્ટમાં દુઃખ આવે છે. આ જેટલા સુખ બહારથી લે છે ને, એ ઉછીના લે છે, કારણ અંદરનું એને ખબર નથી. એટલે કુદરતની, પૂતગલની બેંકમાંથી સુખ લે છે. સુખ લઈને રીપેમેન્ટો આવે એટલે દુઃખી થાય. એટલે થાય કે આમાં સુખ નહોતું, બીજામાં સુખ લેવા જાય છે. બેંકમાંથી 25,000 લીધા એટલે આપણે થાય સુખી થઈ ગયા, પછી પેલા ઉઘરાણી કરે એટલે દુઃખ આવે ને. એવો આ સંસાર છે. આ દેહમાંથી સુખ લીધા ને, એ દેહ પાછું દુઃખ આપે. ધણીમાંથી સુખ લીધા કે વાઈફમાંથી સુખ લીધા, એ દુઃખ આપે. એટલે આ દુઃખ આવે છે ને, એટલે એમ થાય કે આમાં સાચું સુખ નથી. પણ સાચું સુખ બતાડે કોણ? જેમ પેલી કસ્તુરી નાભી હોય ને, કસ્તુરી મૃગ, નાભીમાં જ કસ્તુરી ડૂંટો ઉત્પન્ન થાય ને, એટલી સુગંધ આવે ને, એ તરફડે ક્યાંથી સુગંધ આવે, ક્યાંથી, એટલે તારે મય જ છે. સૌથી નજીકની વસ્તુ જલ્દી જડે જ નહીં, ખબર છે? આત્મા સૌથી નજીક ખરેખર આપણું પોતાનું સ્વરૂપ જ છે. અને બહાર ખોળવા જઈએ છીએ, અહીંથી ત્યાંથી, ત્યાંથી ત્યાંથી ત્યાં. ઠેઠ છેલ્લે જ્યારે પોતાને કોઈક જ્ઞાની ભેગા થાય, દાદા ભગવાન જેવા, અને એ જ્ઞાન આપે કે તું પોતે જ આત્મા છે, અને તારું સુખ તારી મય જ છે, બહારથી નહીં મળે. એ દ્રષ્ટિ રોંગ બિલીફ છૂટે, રાઈટ બિલીફ મળે ને, ત્યારથી સુખ એને અનુભવમાં શરૂ થાય. ત્યારથી પછી વૃત્તિ પછી બહાર ભટકવાની બંધ થઈ જાય. વૃત્તિ વહે નિજ ભાવમાં, આત્મભાવમાં પાછી આવવા માંડે. ધીમે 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 એકાદ બે અવતારમાં
બહારનું બધું છૂટતું જાય અને પોતાના આત્મારૂપ પોતે થઈ જાય અને એને કાયમનો મોક્ષ કહેવાય. આખો કેવળ આત્મારૂપ થઈ ગયો પોતે એટલે મોક્ષ કાયમનો.